નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો, જીવાણુનાશી ઔષધો અને સંક્રમણ હારકો વિશેની માહિતી આપો. તો જીવાણુનાશી ઔષધો કોને કહેવાય? તો ત્રણ શબ્દોને મારે પહેલા તમને સમજાવવા છે, પછી આપણે એના પોઈન્ટ ઉપર જવું છે. એન્ટીબેક્ટેરિયલ તરીકે, પ્રતિબેક્ટેરિયાકારક તરીકે આપણી પાસે ત્રણ શબ્દો છે. પહેલું પ્રતિજીવી, પ્રતિજીવીઓ. બીજું પ્રતિજીવીઓ પહેલું, બીજું જીવાણુનાશી, જીવાણુનાશી, અને ત્રીજું સંક્રમણ હારકો, સંક્રમણ હારકો. આ ત્રણ શબ્દો છે. ત્રણ શબ્દો સમજી ગયા તો લાઈફ જિંગલ આવે, બરાબર? ધ્યાન આપજો. ત્રણ શબ્દો, પ્રતિજીવી એટલે શું થાય પહેલા ધ્યાન આપજો. પ્રતિજીવી કોને કહેવાય? પ્રતિજીવી કોને કહેવાશે જોજો. પ્રતિજીવી એટલે દવા જે પીવાની હોય. દવા શું કરવાની હોય? પીવાની. આ પીવા માટે છે, પીવા માટે. આ તમે સમજી લ્યો, આ લખી શકાય, આપણી માટે છે, બરાબર. જીવાણુનાશી એટલે ટ્યુબ છે. શું છે? આ ટ્યુબ. ટ્યુબ પીવાની ન હોય મિત્રો, લગાડવાની હોય, લગાડવા માટે, લગાડવા માટે. ક્લિયર થાય છે? ઓકે, ચાલો. સંક્રમણ હારકોથી યાદ રાખો ડીડીટી. શું યાદ રાખો? ડીડીટી. ડીડીટી ને પીવાનું ન હોય, લગાડવાનું ન હોય. તમને એમ થાય બહુ બહુ રોગચાળો ફાટી નીકળ્યો છું, હું અહીંયા જ તે ડીડીટી લગાવીને જઉં, ઘરેથી ડીડીટી લગાવીને બહાર નીકળું, એવું ના હોય. જે જગ્યાએ એના ઉપદ્રવ છે, જે સ્થાને ગટર વ્યવસ્થા છે, કે પછી કોઈ એવી જગ્યા છે કે જ્યાં કચરો ને એવું બધું ગંદકી વધારે થાય, ત્યાં તમે એનો શું કરવાના છો? છંટકાવ, છંટકાવ કરવા માટે. એટલે તમે એમ કહી શકો કે ભાઈ આપણે કેમ ફિનાઇલનું પોતું લગાવેલું હોય, તો એક પ્રકારે શું છે ભાઈ? સંક્રમણ. એક શબ્દમાં તમને આખો પોઈન્ટ સમજાવી દઉં. માની લઉં ડેટોલથી પોતું લગાવું, તો હું કઈ પોઝિશનમાં છું? સંક્રમણ હારકોમાં છું. અને માની લઉં હું ડેટોલથી નહીં રહ્યો છું, તો હું કેમાં છું? જીવાણુનાશી. શું કામ? કે મેં લગાડ્યું, લગાડ્યું ને, તો શું થઈ ગયું? જીવાણુનાશી. ઓકે, હવે આપણે જતા રહીએ આપણા પોઈન્ટ ઉપર. પહેલો પોઈન્ટ જે છે, જીવાણુનાશી ઔષધોની વાત કરી દઈએ. જીવાણુનાશી ઔષધોને જીવંત પેશીઓ, આ જીવંત પેશીઓ જેવી કે ઘા, કપાયેલો ભાગ પર લગાડવામાં આવે છે. આને પ્રતિજીવી ઔષધોની જેમ ખાઈ શકાતી નથી. ઉદાહરણ તરીકે ફ્યુરાસીન અને સોફ્રામાઇસિન. તો સોફ્રામાઇસિન તો તમને ખાસ યાદ હશે, રેગ્યુલર જેવી વસ્તુ છે કે અહીંયા સાંભળ્યું જ હોય. અને આ છે સાબુ. હવે આગળ વાત કરું સંક્રમણ હારકો. સંક્રમણ હારકોને નિર્જીવ વસ્તુ, સ્થાન, ગટર વ્યવસ્થા પર છંટકાવ કરવામાં આવે છે. 0.2% સાંદ્રતાવાળું ફિનોલનું દ્રાવણ જીવાણુનાશી છે, જ્યારે 1% સાંદ્રતાવાળું દ્રાવણ જે છે એ સંક્રમણ હારકો ઔષધો તરીકે ઉપયોગમાં લેવાય છે. ક્લિયર થઈ ગયું? તો આ જે આપણો ક્વેશ્ચન છે એ આટલું તમારે એમાં દર્શાવવાનું રહેશે.